हेलो फ्रेंड्स, આવી ગયા? સરસ. ચાલો આજે તો આપણે અભ્યાસની સાથે સાથે ચિત્ર પણ દોરવાના છે. પણ એ ચિત્ર શેનું છે તેનું નામ હું તમને કહીશ નહીં. તમે પહેલા કયા કયા ચિત્ર દોર્યા? અલગ અલગ આકારોમાં કેલિગ્રાફી કરી, પછી અલગ અલગ આકારો દોરતા શીખી ગયા, ખરું ને? હવે એવી જ રીતે અલગ અલગ આકારોનો ઉપયોગ કરીને આજે આપણે ચિત્ર દોરવાના છે. પણ એ ચિત્રનું નામ હું તમને ગીત દ્વારા કહીશ અને પછી તમારે મને કહેવાનું છે કે આજે આપણે શેનું ચિત્ર દોરવાના છે. તો ચાલો બધા મારી સાથે ગાજો હોને. ઘર રે ઘર, કેવું સરસ ઘર. નોકરી કરતા પપ્પા છે, રસોઈ બનાવતા મમ્મી છે, વાલ કરતા દાદા છે, વાર્તા કહેતા દાદી છે, રમત રમવા ભાઈઓ છે, કેવું સરસ ઘર. તો ચાલો કહો મને, આજે આપણે શેનું ચિત્ર દોરવાના છે? હા, અરે વાહ, ઘરનું ચિત્ર દોરવાના છે. તો ચાલો આપણે ઘર કેવી રીતે દોરીએ તે હું તમને બતાવું છું. જુઓ, હવે આપણે અહીં ઘરનું ચિત્ર દોરવાનું છે. હવે ઘરની ઉપર સૌથી પહેલા શું હોય? છત હોય. એટલે આપણે એ છત કેવી રીતે દોરીશું? ત્રિકોણાકાર દોરીશું. પહેલા ત્રિકોણાકાર દોરવા માટે આપણે સૌથી પહેલા બે ત્રાસી લીટી કરવી પડે. તો જુઓ, આપણે સૌથી પહેલા બે ત્રાસી લીટી દોરી દઈએ અને ત્યાર પછી બંને લીટીને આપણે જોડી દઈએ. હવે આપણે આ ચિત્ર દોરવા માટે ફૂટપટ્ટીનો ઉપયોગ કરવાનો નથી. તો થઈ ગયું ને ત્રિકોણ, એટલે આ ઘરની ઉપરનો ભાગ એટલે છતનો ભાગ કહેવાય. હવે ઘરની બંને બાજુ દીવાલ હોય એટલે એમાં કયો આકારનો ઉપયોગ કરીશું? ચોરસ. તો એમાં આપણે સૌથી પહેલા ઊભી લીટી કરીશું. તો જુઓ, હવે આપણે ઊભી લીટી કરીએ છીએ. એવી જ રીતે બીજી તરફ પણ આપણે ઊભી લીટી કરીશું. દેખાય છે બધાને? હવે આપણે પેન્સિલથી જ્યારે ચિત્ર દોરીએ ત્યારે એકદમ ઝાખું દોરવાનું છે, હને? પછી આપણી ભૂલ પડે અને આપણે રબરનો ઉપયોગ કરીએ ત્યારે આપણું ચિત્ર ગંદું થવું જોઈએ નહીં. તો જુઓ, ચોરસ આકાર બની ગયો ને. હવે અંદર આપણે દરવાજો દોરીએ છીએ એટલે એમાં આપણે લંબચોરસ દોરીશું. તો જુઓ, સૌથી પહેલાં આડી લીટી અને ત્યાર પછી બંને તરફ ઊભી લીટી દોરીશું. થઈ ગયો ને લંબચોરસ આકાર? એટલે શું બની ગયું? ઘરનો દરવાજો બની ગયો. અને એની અંદર નાનું એક કોર દોરીએ એટલે શું છે? આ લોક છે. હવે આપણે ઘરની બારી બનાવવાની છે તો એમાં પણ આપણે ચોરસ આકાર દોરીશું. બંને બારી આપણે કેવા આકારમાં દોરીશું? ચોરસ. હવે એ ચોરસની અંદર આપણે કાચ હોય ને બારીમાં, એટલે આ કાચ છે, એ પણ કેવા આકારમાં છે? ચોરસ. એટલે આ બારીનો આકાર કેવો છે? ચોરસ. એવી જ રીતે બંને તરફ આપણે બારી દોરી દઈએ. તો જુઓ, હવે આપણે બારી પણ દોરી લીધી. હવે આપણે આ શું બનાવ્યું? ઘર બનાવ્યું. હવે એની નીચે આપણે એક દાદર દોરીશું, એનો આકાર લંબચોરસ આવશે. બંને તરફ નાની ઊભી લીટી કરી અને પછી બંને ઊભી લીટીને જોડીને આપણે એક આડી લીટી કરીશું. જો આવી રીતે ધીમે ધીમે આપણે લીટીઓ કરવાની છે. હવે દોરાઈ ગયું ને ઘર. હવે આપણે પેન્સિલથી એકદમ ઝાખું ચિત્ર તૈયાર કર્યું છે, બરાબર? હવે એના ઉપર આપણે આ કાળા રંગથી બોર્ડર આપીશું. જો પેન્સિલથી દોરેલું ચિત્ર ઝાખું દેખાય છે ને, હવે એને આપણે એકદમ સુંદર ચિત્ર બનાવવા માટે કાળા કલરથી આપણે બોર્ડર કરીશું. તો જુઓ, હવે આપણે જે પેન્સિલથી ચિત્ર દોર્યું છે ને, એના ઉપર જ આપણે કાળા રંગથી બોર્ડર આપી દઈએ. હવે આપણે જ્યારે રંગ પકડીએ ને ત્યારે થોડો નીચેથી પકડવાનો. જો ઉપરથી પકડીએ અને આ રીતે કરીએ તો આપણો રંગ નીચેથી તૂટી જાય, એટલે થોડો એને આપણે નીચેથી પકડીએ. જુઓ, આ રીતે બંને ત્રાસી લીટીને આપણે કાળી બોર્ડરથી લાઈન કરી દીધી. હવે
આડી લીટી પર આપણે બોર્ડર આપીશું. એવી જ રીતે આપણે અહીં ચોરસ દોર્યું છે ને એના ઉપર પણ આપણે કાળી બોર્ડર કરીશું. જુઓ ધીમે ધીમે બોર્ડર કરવાની, બરાબર, એટલે આપણી બોર્ડર પેન્સિલની લીટીથી બહાર જાય નહીં. ચાલો હવે બંને તરફની લીટીને આપણે બોર્ડર આપી દીધી, હવે એ બંને લીટીને જોડતી પાછી એક આપણે બોર્ડર આપી દઈએ. ચાલો હવે આપણે દરવાજા ઉપરની બોર્ડર આપીશું. જુઓ હવે દરવાજાની બોર્ડર આપી દીધી, હવે આપણે લોક દોર્યો છે ને એ લોકની પણ આપણે બોર્ડર આપી દઈશું. હવે બંને તરફ બાળી છે, બાળી ઉપર આપણે બોર્ડર કરીશું. જુઓ બોર્ડર કરો ને ત્યારે ધીમે ધીમે આપણે કલર પકડીને વ્યવસ્થિત બોર્ડર કરવાની છે. જલ્દી જલ્દી કરો તો આપણા પેન્સિલની બહાર જે લીટી હોય એ બહાર ચાલી જાય. જુઓ તો હવે બંને બારીને પણ આપણે બોર્ડર કરી દીધી છે. હવે સૌથી નીચે શું છે, પગથિયું છે, એ પગથિયા ઉપર પણ આપણે બોર્ડર આપી દઈએ. જુઓ હવે પગથિયાની બોર્ડર થઈ ગઈ ને, હવે આપણે આખા ચિત્રની બોર્ડર કરી દીધી છે. જુઓ હવે આ રીતે ઘર દોરીને એની બોર્ડર કરીને તમે તમારી જાતે મનપસંદ રંગ પણ તમે પૂરી શકો છો. તો બાળ મિત્રો, આજે આપણે શેનું ચિત્ર દોર્યું? હા, ઘરનું ચિત્ર દોર્યું. તમારે પણ આ ઘરનું ચિત્ર અલગ અલગ આકારનો ઉપયોગ કરીને સરસ મજાનું નોટની અંદર દોરવાનું છે. દોરશો ને બધા? હા, ચાલો ફરી પાછા આપણે આવશું, બીજા આ રીતે અલગ અલગ ચિત્ર દોરીશું.